સેફ જેવા બહાર નીકળ્યા, વોચમેને નક્કી કહ્યું કે આજે કોઈ પણ હિસાબે શેઠને જો 500 ની નોટ ન કરાવું તો મારો નામ વોચમેન નહીં. વોચમેનને ખબર હતી શેઠના બૂટ કયા છે. એક બૂટ ઉઠાવીને નાખી દીધું ખૂણામાં. શેઠ બહાર આવીને શોધે છે બૂટ ક્યાં, બૂટ ક્યાં, બૂટ ક્યાં. એક મળ્યું, બીજું નથી મળ્યું. વોચમેનને પૂછે છે, ભાઈ અહીંયા મારા બૂટ જોયા, કેટલી મીઠાશ, કેટલી નમ્રતા, કેટલી સરળતા. વોચમેનને થયું આ તો અભિગ્રહની અસર થઈ ગઈ લાગે. વોચમેને માથું ફેરવીને જવાબ આપ્યો, હું કેટલાને ધ્યાન રાખું, મને શેના પકડો છો, શોધો તમારે શોધવાઓ. શેઠ કે છે, ભાઈ હું શાંતિથી બોલું છું, તું એ શાંતિથી બોલ, ખાલી પૂછું જ છું, તું એ ઉભો જ છે કોઈએ. ઉદાહરણ તો હું જેટલો કડક થાઉં છું એટલા શેઠ નરમ. શેઠે મનમાં એટલું જ વિચાર્યું તું, બુટ તો મને 100 રૂપિયામાં મળ્યા છે, આ વર્ષો પહેલાની વાત છે, બુટ તો ખાલી 100 રૂપિયામાં આવ્યા છે, આ જો ગરમ કરીશ તો કેટલા ની પડવાની. તમે વેપારી માણસ, બધે ગણિત લગાડે ને બધે. બીજી વાર, ત્રીજી વાર શેઠે પૂછ્યું, પિત્તો જાય, પિત્તો જાય. શેઠને થયું, જવા દો, આપણે શોધી લઈએ, મળે તો ઠીક, ન મળે તો એમને જતા રહેશું. બહુ મહેનત કર્યા પછી શેઠને બૂટ મળી ગયા. શેઠ બૂટ કરીને ઘર ભેગા થઈ ગયા. ઘરે પત્ની પણ રેડી, રસોઈ રેડી છે. શેઠને થયું, ઘરમાં જેટલો વધારે સમય બેસીશ ને એમાં ક્યાંક ચાન્સ મળી જાય, આજે મારે ચાન્સ નથી લેવો. અને જમીને સીધા શેઠ રિક્ષામાં બેઠા છે. બાપ અને દીકરો રિક્ષામાં બેસીને જેવા દુકાને પહોંચ્યા, રોજ 15 રૂપિયા માગનારો આજે રિક્ષાવાળા 20 માગ્યા છે. રિક્ષાવાળાને જાણે ખબર પડી ગઈ. શેઠને થયું કે 5 આપી દેવા સારા, 500 ગુમાવવા નથી આજે. તમારી દરેક પ્રવૃત્તિને તમે રૂપિયા નથી જ માપો છો. મુંબઈ વાળા આવે એટલે અમને પૂછે, સાહેબ કેટલા કિલોમીટર થશે તમારો અપાસરો? એ તમારા જેવા બેઠા હોય ને એટલે અમને કહીએ, અને જરા જવાબ આપો ને તો એ શું કે ખબર છે? કિલોમીટર ના કે 100 રૂપિયા આપી દેજો કે તમે પહોંચાડી દેશો. હું કિલોમીટર પૂછું, તમે રૂપિયાથી જ વાત કરો. શેઠ જેવા ઓફિસમાં પહોંચ્યા, આખી આખો સ્ટાફ એલર્ટ. હમણાં શેઠનો પિત્તો જશે, હમણાં શેઠનો પિત્તો જશે. થયું ઉલટું, શેઠ બધાને પૂછે, કેમ બરાબર છો, મજામાં છો? બધાને થયું આજે આપણો સૂરજ કે શેઠનો સૂરજ. અને જેવા શેઠ ઓફિસમાં ચેર ઉપર બેઠા એટલે એક પછી એક આવવા માંડ્યા સ્ટાફ વાળા. સર પાણી લાવું, સર ચા લાવું, સર નાસ્તો લાવું. રોજ કેવા છતાં દૂર ભાગનારો સ્ટાફ આજે નજીક. શેઠને થયું આનો પણ એક પ્રભાવ તો છે. સાચું બોલું, તમારા પરિવાર, તમારા સ્ટાફને તમે ભયથી તમારા ચરણોમાં ઝુકાવવા માંગો છો કે પ્રેમથી? શું કરો છો એ કેવું, ભયથી કે પ્રેમથી? બોલો, તમારા ઘરને તમે કંટ્રોલમાં, તમારા અંદરમાં રાખવા માંગો છો ભયથી કે પ્રેમથી? હું ઘરમાં પગ મૂકું ને આખું ઘર એલર્ટ થઈ જાય, થથરી ઉઠે, આ ભાઈ છે. હું ઘરમાં પગ મૂકું ને બધા મને વીટળાઈ વળે, આ પ્રેમ છે. યાદ રાખજો, સામી વ્યક્તિ ભયથી તમારી કામ ચલાવ થાય છે, પ્રેમથી કાયમી થાય છે. તમે હો ત્યાં સુધી બધા ડિસિપ્લિનમાં રહી એનું નામ ભય. તમારી ગેરહાજરીમાં પણ બધી ડિસિપ્લિન જળવાય એનું નામ પ્રેમ છે. ભય છે કે પ્રેમ છે? બોલો,
આ વળી ત્રીજો જ મત નીકળ્યો, ઈદમ તૃતીયમ. એ કે ડિસિપ્લિન જ નથી, ભય નથી ને પ્રેમ નથી. ખોટી વાત છે. તમારે પ્રેમ આપવો નથી, તમારે બધાને તમારા કંટ્રોલમાં રાખવા છે. ઇટ ઇઝ ઇમ્પોસિબલ. પૂર્વ દિશામાં જ સૂર્ય ઉગે, પશ્ચિમમાં ક્યારે ઉગે નહીં. સૂર્ય પશ્ચિમમાં સવારે અને તમે પૂર્વમાં રાહ જુઓ એ જેમ પોસિબલ નથી, એમ આખું કુટુંબ આખો પરિવાર ભયથી તમને સમર્પિત થાય એ વાતમાં માલ નથી. કાયમી